T.Y.Homescience સેમિસ્ટર 6 પેપર નંબર 3 આપણે યુનિટ 1 નો અભ્યાસ કરીએ છીએ, જેમાં આજે આપણે ભારતીય સોસાયટી ઉપર મીડિયાની અસર તે વિશે વિસ્તારપૂર્વક જોશું. ભારતીય સમાજમાં મીડિયાની અસર નીચેની 3 બાબતો ઉપર જોવા મળે છે. લોકોમાં એક તો સામાજિક અસર, લોકોમાં જાગૃતતા આવે છે, જેવી કે જંક ફૂડ, ફાસ્ટ ફૂડ, સ્ત્રી ભ્રૂણ હત્યા, દહેજ, અંધશ્રદ્ધા, કુરિવાજો વગેરે વિશે લોકોને મીડિયા દ્વારા જાગૃત કરાય છે. મીડિયામાં બતાવાતા ખાસ કરીને ટીવી જેવા માધ્યમ જે દ્રશ્ય શ્રાવ્ય બંને હોય છે, તેના દ્વારા વાત કરવાથી લોકમાનસ ઉપર તેની ખૂબ જ સારી અસર થાય છે. ઘણી બધી સ્વૈચ્છિક સંસ્થાઓ અને સરકાર દ્વારા શ્રમ એરિયાના વિકાસ માટે ચાલતા કાર્યો શું છે, કેવી રીતે સરકાર કાર્યો કરે છે, એનજીઓ કેવી રીતે કાર્ય કરે છે, સરકાર કેવી રીતે ફંડિંગ આપે છે, આ યોજનાઓ શું છે, એ બધું લોકોને જણાવવામાં આવે છે, જેથી લોકો પણ તેના વિશે જાગૃત થાય છે. લોકોમાં જાગૃતતા આવે છે. આરોગ્ય વિષયક વાત હોય, રોગ વિષયક વાત હોય, પૌષ્ટિક આહાર વિષયક વાત હોય, સ્વચ્છતા, પર્યાવરણ જેવી બાબતો માધ્યમો દ્વારા જ લોકોની જાણકારી વધારી શકે છે. ખેતી વિષયક, પશુપાલન વિષયક, ડેરી ઉદ્યોગ, લઘુ ઉદ્યોગ, કુટીર ઉદ્યોગ વગેરે વિષય માર્ગદર્શન આ માધ્યમો દ્વારા જ લોકોને મળે છે. પરિણામે લોઅર વર્ગ અને મધ્યમ વર્ગના લોકોનો વિકાસ થઈ શકે છે. સરકાર કેવી રીતે સબસિડી આપે છે, કયા ઉદ્યોગોને સબસિડી મળે છે, ક્યાંથી સબસિડી મેળવી શકાય, ઘણી બધા નાના રોજગારી કાર્યક્રમોની ટ્રેનિંગ પણ ટીવી જેવા માધ્યમો દ્વારા આપવામાં આવે છે. ઘણી બધી નવી ટેકનિક પણ શીખવવામાં આવે છે. એટલે આ માધ્યમોની દ્રશ્ય શ્રાવ્ય માધ્યમો દ્વારા લોકોને ઘણું બધું શીખવા, જોવા, જાણવા મળે છે, જેની અસર તેના વિકાસ ઉપર પડે છે. એવી જ રીતે આર્થિક અસર, જેમાં માધ્યમો દ્વારા વ્યવસાયની તકો વધી છે. સાથે સાથે ક્યાં વ્યવસાય મેળવી શકાય, કેટલી કક્ષાએ મેળવી શકાય, રોજગારીની તકો ક્યાં રહેલી છે, તેની માહિતી પણ લોકોને માધ્યમો દ્વારા મળી શકે છે. નવા પ્રોડક્ટની જાણ કરે છે અને પરિણામે વેચાણ પણ વધે છે, જેથી માંગ વધે છે, ઉત્પાદન પણ વધે છે. આજની નવી બદલાતી જતી ફેશન, ડ્રેસ ડિઝાઇનિંગ, કોસ્મેટિક, જ્વેલરી વગેરેની માહિતી લોકો સુધી માધ્યમો પહોંચાડે છે અને તે ક્ષેત્રમાં જોડાવાની પૂરતી માહિતી, માર્ગદર્શન આપી આર્થિક પ્રગતિમાં ફાળો આપે છે. માધ્યમો વગર લોકોને પોતાની વાતની જાહેરાત કરવી હોય, પોતે શું કરે છે, પોતાને શું કરવું છે, તો એની જાહેરાત કરવી હોય તો એનું વર્તુળ એકદમ નાનું બની જાય. આ માસ મીડિયા દ્વારા જાહેરાત કરવાથી પોતાની વાતને માસ એટલે મોટા સમૂહ સુધી પહોંચાડી શકાય છે અને સમૂહમાં પહોંચેલી વાત લોકો સુધી ઝડપથી પ્રસરી જાય છે, લોકો ઝડપથી સમજી જાય છે અને પોતાને એમાં શું અનુકૂળ છે, પોતાને કઈ વાત અસર કરે છે, તે લોકો જલ્દીથી વિચારી લે છે. તેવી જ રીતે ભારત જેવા લોકશાહી દેશમાં રાજકીય અસરમાં ચૂંટણી વખતે માધ્યમો દ્વારા જ લોકોને રાજકીય પક્ષોની ઓળખ થાય છે, તેના કાર્યોની માહિતી મળે છે, દરેક વ્યક્તિને મત આપવાનો અધિકાર છે, કેવી રીતે મત આપવાનો,
કે દિવસે મત આપવાનું, કેવી રીતે પોતાને ભારતના જાગૃત નાગરિક તરીકે પોતાને શું અધિકારો છે, પોતાની શું ફરજો છે, આ બધું જ માસ મીડિયા દ્વારા લોકો સુધી પહોંચાડવામાં આવે છે અને લોકોમાં રાજકીય જાગૃતતા લાવવાનું કાર્ય મીડિયા કરે છે. આમ આદમી સુધી મીડિયાનો વ્યાપ ફેલાયેલો છે, જે ભારતને તેના વિકાસમાં ઘણું બધું મદદરૂપ થાય છે. મીડિયા દ્વારા જ લોકો જે વાતો જાણવા માંગતા હોય છે તેને જાણી શકે છે અને સમજી શકે છે. માસ મીડિયાની બદલતી જતી ભૂમિકા એ અત્યારના નવા કોમ્યુનિકેશનના સાધનોને આભારી છે. અત્યારના સમયમાં માસ મીડિયાએ ભારત દેશમાં લોકશાહીની કરોડરજ્જુ કહી શકાય, કારણ કે દેશના કરોડો નાગરિકો માધ્યમોની મદદથી જ રાજકીય માહિતી મેળવે છે. પરિણામે મીડિયાએ બને તેટલી તટસ્થ માહિતી આપવી જોઈએ, જેથી લોકોને રાજકીય નિર્ણયો લેવામાં મદદરૂપ બને. લોકમાનસને લોક માધ્યમો અસર કરતા હોવાથી રજૂઆત એકદમ વ્યવસ્થિત અને ન્યાયપૂર્ણ રીતે થવી જોઈએ. સામાજિક ક્ષેત્રે પણ સમાજમાં બનતા બનાવો, સમાજની હકારાત્મક વિગતોનું પ્રસારણ સમાજમાં એકતા અને ભાઈચારો લાવે છે. સામાજિક પ્રગતિ માટે હકારાત્મક વિચારો વધુને વધુ લોકો અપનાવે તે જરૂરી છે. માસ મીડિયા એ આ ભૂમિકા ભજવવાની છે, કારણ કે તે પોતાની વાત ઘરે ઘરે પહોંચાડે છે. એટલે કે વાતની રજૂઆત જ પોઝિટિવ થવી જોઈએ અને લોકમાનસને પોઝિટિવતા આપે, તટસ્થતા આપે તેવી હોવી જોઈએ. દેશની પ્રગતિ માટે પડકારરૂપ બાબતો જેવી કે પ્રદૂષણ, વસ્તી વધારો, બેકારી, બેરોજગારી વગેરે વિશે સાચી માહિતીનું પ્રસારણ માધ્યમો જ કરી શકે છે. આ માધ્યમો બધા જ દેશવાસીઓમાં જાગૃતતા બતાવે અને આ બધી જ બાબતોમાં માધ્યમો દ્વારા વ્યવસ્થિત સમજાવવામાં આવે તો ઘણી બધી સમસ્યાનું સમાધાન થઈ શકે છે. આવી બાબતોમાં પ્રજાની ભાગીદારીની પણ એટલી જ જરૂર રહે છે અને આ ભાગીદારી લાવવાની ભૂમિકા, પ્રજાને સમજાવવાની ભૂમિકા, પ્રજાને ગળે દરેક બાબત ઉતારવાની ભૂમિકા માસ મીડિયા વગર શક્ય નથી. ભારત એ લોકશાહી દેશ છે. લોકોએ પોતાના હકો, ફરજો પ્રત્યે જાગૃતતા કેળવવી જરૂરી છે. ઘણા લોકોને આ વિશે જ્ઞાન નથી, ઘણા લોકો આ વિશે અજ્ઞાન છે અને આ સમજણ લોકો સુધી પહોંચાડવાનું કાર્ય એ માધ્યમોનું છે. શિક્ષણ એ વ્યક્તિના વિકાસમાં અને પરિણામે વ્યક્તિનો વિકાસ શિક્ષણને કારણે સારો થાય છે. એ શિક્ષણ એટલે કે શિક્ષણનું મહત્વ લોકો સુધી પહોંચાડવામાં માસ મીડિયાની ભૂમિકા ખૂબ અગત્યની છે. નિરક્ષરતા નિવારણની ઝુંબેશ માસ મીડિયાના સાધનો દ્વારા જ શક્ય બને છે. સાર્વત્રિક પ્રાથમિક શિક્ષણની ઝુંબેશ અત્યારે ચલાવવામાં આવે છે અને લોકો સુધી તે પહોંચાડવાનું કાર્ય માસ મીડિયા કરે છે. જે સમાજમાં શિક્ષિત લોકો વધુ હશે તે સમાજની પ્રગતિ ખરેખર સારી થાય છે. માસ મીડિયા આ બાબતનો જ પ્રચાર અને પ્રસાર કરે છે. પ્રૌઢ શિક્ષણ, તેની અગત્યતા વગેરે બાબત લોકમાનસ સુધી માધ્યમો દ્વારા જ સારી રીતે પહોંચાડી શકાય છે. ઘણા બધા સમાજના લોકો એવા છે કે જેણે પોતાનું કોલેજ સુધીનું એટલે કે પ્રાથમિક, માધ્યમિક અને કોલેજ સુધીનું શિક્ષણ છે
પૂરું કર્યું છે. ઘણા બધા લોકોને ઘણા બધા કારણોસર પોતાનું પ્રાથમિક શિક્ષણ પણ અધૂરું રાખી દીધું છે. ઘણા લોકોને માં અક્ષર જ્ઞાનનો પણ અભાવ અત્યારે જોવા મળે છે. તો આ બધાને પ્રૌઢ શિક્ષણ આપવું, એને એના ઉંમર પ્રમાણે એને વહેંચણી કરી દેવી અને પછી પ્રૌઢ શિક્ષણ દ્વારા લોકોમાં શિક્ષણનો વ્યાપ વધારવો, લોકોને શિક્ષણમાં રસ લેતા કરવા, રાત્રિ શાળાઓ ચલાવવી અને લોકોને જાગૃત કરવા, આ બધું જ માસ મીડિયાને કારણે અત્યારે શક્ય બન્યું છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા પછાત વિસ્તારો માટે, આદિવાસીના વિકાસ માટે ઘણી યોજનાઓ શરૂ કરી છે. એમાં ઘણી બધી ગ્રાન્ટો પણ ફાળવવામાં આવી છે અને આ બધાની જાણકારી લોકોને માસ મીડિયા દ્વારા મળી શકે છે અથવા તો આપવામાં આવે છે. ટીવી, રેડિયો અને ઇન્ટરનેટ અત્યારના સમયમાં માસ મીડિયાના એકદમ અગત્યના સાધનો છે, જેના યોગ્ય ઉપયોગ દ્વારા દેશને પ્રગતિશીલ બનાવી શકાય. દેશના વિકાસ માટે આના સિવાય બીજો સરસ કોઈ પણ ટેકનોલોજી નથી. તેનો માસ મીડિયાનો મહત્તમ વધુને વધુ ઉપયોગ કરવાથી લોકોને વધુને વધુ ફાયદો થાય છે. કોઈ પણ બાબત દેશના ખૂણે ખૂણે સુધી પહોંચાડવા માટે માસ મીડિયા અગત્યનો ભાગ ભજવે છે. સરકારે ઘણી બધી યોજનાઓ બનાવી છે. તો એ બધી યોજનાઓ જો લોકો જાણશે, લોકો એ યોજનાઓનો લાભ લેશે. લાભ લેવા માટે લોકોએ શું કરવાનું છે, આ ખ્યાલ લોકોને આવશે અને એના માટે માસ મીડિયા ઘણું બધું કાર્ય કરે છે. પત્રિકાઓ, પેમ્પલેટો, બુકો, લીફલેટો, ભીંતચિત્ર વગેરે માધ્યમો દ્વારા પણ લોકો સુધી એની માતૃભાષામાં વાતો પહોંચાડવામાં આવે છે, જે સમાજના વિકાસ માટે ખૂબ જ અગત્યની બાબતો રહેલી છે. વિજ્ઞાન કોઈ પણ દેશના વિકાસમાં અગત્યનો ફાળો ભજવે છે. અંધશ્રદ્ધા દૂર કરવા માટે વિજ્ઞાન અને વૈજ્ઞાનિક બાબતો લોકોએ જાણવી જોઈએ. ભારત વૈજ્ઞાનિકના કયા ક્ષેત્રમાં સંશોધન કરી રહી છે, ક્યાં શોધ સંશોધનો ચાલી રહ્યા છે, લોકોને એ ક્યાં અને કેવી રીતે ફાયદારૂપ થાય છે, આ બધો જ ખ્યાલ લોકોને અથવા તો આ બધી જ માહિતી લોકોને માસ મીડિયાના સાધનો દ્વારા મળે છે. સરકારના, સ્વૈચ્છિક સંસ્થાઓના અને દરેક નેતાઓના કે નિષ્ણાતોના પ્રયત્નો હોય છે કે કોઈ પણ નવી ટેકનોલોજી, કોઈ પણ નવી બાબતો લોકો સુધી પહોંચે અને મોટા ભાગના લોકો એનો લાભ લે, તો જ આપણા દેશનો, આપણા સમાજનો વિકાસ શક્ય બનશે. અને તેના માટે અત્યારે માસ કોમ્યુનિકેશન એટલે કે માસ મીડિયા એ ખૂબ જ ઉપયોગી સાધનો છે.